પાંચમો અધ્યાય ધંધુકારીને પ્રેતયોનીની પ્રાપ્તિ અને તેમાંથી ઉદ્ધાર. સુજી કહે છે, હે શૌનકજી, પિતાજીના વનમાં ગયા પછી એક દિવસ ધંધુકારીને પોતાની માતાને ગણી મારી અને કહ્યું, બતાવ ધન ક્યાં રાખ્યું છે, નહીંતર હમણાં જ આ બળતા લાકડાથી મારીશ. તેની આ ધમકીથી ડરી જઈને અને પુત્રના ઉપદ્રવોથી દુઃખી થઈને તે રાતના સમયે કૂવામાં જઈ પડી અને તેથી તેનું મૃત્યુ થયું. યોગનિષ્ઠ ગોકર્ણજી તીર્થયાત્રા માટે નીકળી પડ્યા. તેમને આ ઘટનાઓથી ન તો દુઃખ કે ન તો સુખ હતું, કારણ કે તેમનું ન તો કોઈ મિત્ર હતું કે ન તો કોઈ શત્રુ હતું. ધંધુકારી પાંચ વેશ્યાઓ સાથે ઘરમાં રહેતો હતો. તે બધા માટે ભોગ સામગ્રી મેળવવાની ચિંતાએ તેની બુદ્ધિ નષ્ટ કરી દીધી અને તે અનેક પ્રકારના ક્રૂર કર્મો કરવા લાગ્યો. એક દિવસ પેલી કુલટાઓએ તેની પાસે ઘણા ઘરેણા માંગ્યા. તે તો કામાંધ બનેલો હતો અને તે મૃત્યુને વિસરી ગયો હતો. બસ કરિણા મેળવવાથી ગરવાથી ચાલી નીકળ્યો. તે જ્યાં ત્યાંથી ઘણું બધું ધન ચોરી લાવીને ઘેર પાછો આવ્યો અને કેટલાક સુંદર વસ્ત્રો અને આભૂષણો લાવીને પેલી કુલટાઓને આપ્યા. ચોરી લાવેલો ઘણો બધો માલ જોઈને તે સ્ત્રીઓએ રાતના સમયે વિચાર્યું કે આ હંમેશા ચોરી કરતો રહેશે તો તેને કોઈક દિવસ રાજા અવશ્ય પકડી લેશે. રાજા આ બધું ધન છીનવી લઈને આને જરૂરથી મૃત્યુદંડ આપશે. જો એક દિવસ આ મરવાનો જ છે તો ધન બચાવવા સારું આપણે જ આને ગુપચુપ શા માટે ન મારી નાખીએ અને મારી નાખીને આપણે આની માલમત્તા લઈને ચાલી જઈશું. પાઉં નિશ્ચય કરીને એમણે સુતેલા ધંધુકારીને દોરડાથી બાંધ્યો અને તેના ગળે ફાંસો લગાવીને એને મારી નાખવાનો પ્રયત્ન કર્યો. આનાથી તે જલ્દી મર્યો નહીં. ત્યારે તેઓ ઘણી ચિંતાતુર થઈ. પછી તેમણે તેના મોં પર ઘણા બધા ભડભડતા અંગારા નાખ્યા. એનાથી અગ્નિની ઝાળથી ખૂબ તડફડીને તે મૃત્યુ પામ્યો. તેમણે ધંધુકારીનું શરીર ખાડામાં નાખીને દાટી દીધું. સાચે સ્ત્રીઓ ઘણું કરીને મોટું દુસાહસ કરનારી હોય છે. તેમના કૃત્યની કોઈને પણ જાણ થઈ નહીં. લોકો પૂછતા તો કહેતી કે અમારા પ્રિયતમ ધનના લોભથી જ આ વખતે ક્યાંક દૂર ચાલ્યા ગયા છે, આ વર્ષે જ પાછા આવી જશે. બુદ્ધિમાન પુરુષે દુષ્ટ સ્ત્રીઓનો ક્યારેય વિશ્વાસ કરવો જોઈએ નહીં. જે મૂર્ખ તેમનો વિશ્વાસ કરે છે તેને દુઃખી થવું પડે છે. એમની વાણી તો કામીજનોના હૃદયમાં અમૃતની જેમ રસનો સંચાર કરે છે, પણ તેમનું હૃદય છરાની ધાર જેવું તીક્ષ્ણ હોય છે. ભલા આ સ્ત્રીઓને કોણ વાળું છે? તે કુલટાઓ ધંધુકારીની સગળી સંપત્તિ સમેટીને ત્યાંથી ભાગી છૂટી. એમને તો કોણ જાણે કેટલા પતિ હતા. ધંધુકારી પોતાના કુકર્મોને કારણે ભયંકર પ્રેત થયો. તે વંટોળિયા રૂપે હંમેશા દશે દિશાઓમાં ભટકતો હતો અને ટાટ તડકાથી સંતપ્તે ભૂખ ત્રસ્તી વ્યાકુળ થવાને કારણે હા દેવ એમ રાડો પાડતો હતો. પણ તેને ક્યાંય પણ કોઈ આશ્રય મળ્યો નહીં. થોડાક સમય વીત્યા પછી ગોકર્ણે પણ લોકોના મુખેથી ધંધુકારીના મૃત્યુના સમાચાર સાંભળ્યા. તેથી તેમણે તેને અનાથ સમજીને ગયાજીમાં તેનું શ્રાદ્ધ કર્યું. બીજે પણ જ્યાં જ્યાં તેઓ જતા ત્યાં અવશ્ય તેનું શ્રાદ્ધ કરતા હતા. હવે તે વિચરણ કરતાં કરતાં ગોકર્ણજી પોતાના નગરમાં આવ્યા અને રાતના સમયે બીજાઓની નજરથી બચીને સીધા જ પોતાના ઘરના આંગણામાં સુવા માટે પહોંચ્યા. ત્યાં અડધી રાતે ધંધુકારીએ પોતાના ભાઈને સુતેલા જોઈને પોતાનું વિકરાળ રૂપ બતાવ્યું. તે ક્યારેક વરુનું, ક્યારેક હાથીનું, ક્યારેક પાડાનું તો ક્યારેક ઇન્દ્રનું, ક્યારેક અગ્નિનું રૂપ ધારણ કરતો રહ્યો. અંતે તે મનુષ્યના આકારમાં પ્રગટ થયો. આ વિપરીત અવસ્થાઓ જોઈને ગોકર્ણએ નિશ્ચય કર્યો કે આ દુર્ગતિ પામેલો કોઈ જીવ છે. ત્યારે તેમણે તેને ધૈર્યપૂર્વક પૂછ્યું. ગોકર્ણે કહ્યું, તું કોણ છે? રાત્રિના સમયે આવું ભયાનક રૂપ શા માટે બતાવી રહ્યો છે? તારી આ દશા કેમ થઈ? અમને બતાવો તો ખરો, તું પ્રેત છે, પિશાચ છે કે પછી કોઈ રાક્ષસ છે? સુજી કહે છે, ગોકર્ણ આમ પૂછવાથી તે વારંવાર જોરથી રોવા લાગ્યો. તેનામાં બોલવાની શક્તિ ન હતી, તેથી તેણે માત્ર ઇશારો જ કર્યો. ત્યારે ગોકર્ણે અંજલિમાં જડ લઈને તેને અભિમંત્રિત કરીને તેના પર છાંટ્યો. એનાથી તેના પાપોનું થોડું શમન થયું અને તે આ રીતે કહેવા લાગ્યો. પ્રેત બોલ્યો, હું તમારો ભાઈ છું. મારું નામ ધંધુકારી છે. મેં પોતાના જ દોષથી પોતાનું બ્રાહ્મણત્વ નષ્ટ કરી દીધું. મારા કુકર્મો ગણી શકાય તેમ નથી. હું તો મહા અજ્ઞાનમાં જ વર્તતો રહ્યો. મેં લોકોની ભારે હિંસા કરી. અંતે કુલટા સ્ત્રીઓએ મને તડપાવી તડપાવીને મારી નાખ્યો. તેથી હવે પ્રેતયોનીમાં પડીને આ દુર્દશા ભોગવી રહ્યો છું. અત્યારે એમ નસીબ જોગે કર્મફળનો ઉદય થવાથી હું માત્ર વાયુનું ભક્ષણ કરીને જીવી રહ્યો છું. ભાઈ, તમે દયાના સાગર છો. હવે કોઈ રીતે મને આ યોનીમાંથી જલ્દી છોડાવો. ગોકર્ણે ધંધુકારીની બધી વાતો સાંભળી અને પછી તેને કહ્યું. ગોકર્ણે કહ્યું, ભાઈ, મને આ વાતનું મોટું આશ્ચર્ય છે. મેં તારા માટે ગયાજીમાં વિધિપૂર્વક પિંડદાન કર્યું, તો પણ તું પ્રેતયોનીમાંથી કેમ મુક્ત ન થયો? ગયાજીમાં કરેલા શ્રાદ્ધથી પણ જો તારી મુક્ત ન થઈ તો આને અન્ય કોઈ ઉપાય નથી. સારું, તું બધી વાત વિસ્તારપૂર્વક કહે, મારે શું કરવું જોઈએ?
પ્રેતે કહ્યું, સેંકડો ગયા શ્રાદ્ધ કરવાથી પણ મારી મુક્તિ થઈ શકે એમ નથી, હવે તો તમે આનો કોઈ બીજો ઉપાય વિચારો. પ્રેતની વાત સાંભળીને ગોકર્ણને મોટું આશ્ચર્ય થયું. તેમણે કહ્યું, જો સેંકડો ગયા શ્રાદ્ધથી પણ તારી મુક્તિ થઈ શકે એમ નથી, ત્યારે તો તારી મુક્તિ અસંભવ જ છે. વારું, હાલ તો તું નિર્ભય થઈને પોતાના સ્થાને રહે, હું વિચારીને તારી મુક્તિ માટે કોઈ બીજો ઉપાય કરીશ. ગોકર્ણનો આદેશ મેળવીને ધંધુકારી ત્યાંથી પોતાના સ્થાને ગયો. અહીં ગોકર્ણે રાતભર વિચાર કર્યો તો ત્યારે પણ તેને કોઈ ઉપાય સૂઝ્યો નહીં. સવારે તેમને આવેલા જોઈને લોકો પ્રેમથી તેમને મળવા આવ્યા. ત્યારે ગોકર્ણે રાત્રે જે કંઈ બન્યું હતું તે બધું તેમને કહી સંભળાવ્યું. તે લોકોમાં જેઓ વિદ્વાન, યોગનિષ્ઠ, જ્ઞાની અને વેદોના જાણકાર હતા તેમણે પણ અનેક શાસ્ત્રો ઉથલાવી જોયા, તો પણ ધંધુકારીની મુક્તિનો કોઈ ઉપાય મળ્યો નહીં. ત્યારે સૌએ એવો નિશ્ચય કર્યો કે આ બાબતો સૂર્યનારાયણે જે આજ્ઞા કરે તેમ કરવું જોઈએ. તેથી ગોકર્ણે પોતાના તપોબળથી સૂર્યની ગતિને થંભાવી દીધી અને તેમણે સ્તુતિ કરી. હે ભગવાન, આપ સગળા સંસારના સાક્ષી છો, હું આપને નમસ્કાર કરું છું, કૃપા કરીને આપ મને ધંધુકારીની મુક્તિનું સાધન બતાવો. ગોકર્ણની આ પ્રાર્થના સાંભળીને સૂર્યદેવે દૂરથી જ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, શ્રીમદ ભાગવતથી મુક્તિ થઈ શકે છે, તેથી તમે તેનું સપ્તાહ પારાયણ કરો. સૂર્યનું આ ધર્મમય વચન ત્યાં સૌએ સાંભળ્યું. ત્યારે બધાએ એમ જ કહ્યું કે પ્રયત્નપૂર્વક આ જ કરો અને આ સાધન છે પણ ઘણું સરળ. તેથી ગોકર્ણજીએ પણ તે અનુસાર નિશ્ચય કરીને કથા સાંભળવા માટે તૈયાર થયા. દેશ અને ગામડાઓમાંથી અનેક લોકો કથા સાંભળવા આવ્યા. એટલું જ નહીં, ઘણા બધા લીલા, લંગડા, આંધળા, વૃદ્ધો અને મંદબુદ્ધિ મનુષ્યો પણ પોતપોતાના પાપોના નિવારણના ઉદ્દેશથી ત્યાં આવી પહોંચ્યા. આ રીતે ત્યાં એટલી ભીડ થઈ ગઈ કે તે જોઈને દેવતાઓને પણ આશ્ચર્ય થયું. જ્યારે ગોકર્ણજી વ્યાસગાદી પર વિરાજીને કથા કહેવા લાગ્યા ત્યારે પેલો પ્રેત પણ ત્યાં આવ્યો અને બેસવા માટે અહીંથી જગા શોધવા લાગ્યો. એ દરમિયાન તેની નજર ઊભા રહેલા 7 ગાંઠોવાળા એક માંસ પર પડી. તેની નીચેના છિદ્રમાં પ્રવેશીને તે કથા સાંભળવા બેઠો. વાયુરૂપ હોવાને કારણે તે બહાર ક્યાંય બેસી શકે એમ ન હતું, તેથી માંસમાં પ્રવેશ્યો. ગોકર્ણજી એક વૈષ્ણવ બ્રાહ્મણને મુખ્ય શ્રોતા બનાવ્યો અને પહેલા સ્કંધથી સ્પષ્ટ સ્વરે કથા સંભળાવવાનું શરૂ કર્યું. સંધ્યાકાળે જ્યારે કથાને વિરામ આપવામાં આવ્યો ત્યારે ઘણી વિચિત્ર ઘટના બની. ત્યાં સભાજનોને દેખતા જ પેલી માંસની એક ગાંઠ તડ તડ શબ્દ કરતા ફાટી. આ જ રીતે બીજે દિવસે સાયંકાળે બીજી ગાંઠ ફાટી અને ત્રીજે દિવસે તે જ સમયે ત્રીજી ગાંઠ ફાટી. આ પ્રમાણે 7 દિવસમાં 7 ગાંઠો ફાડીને ધંધુકારી 12 સ્કંદ સાંભળવાથી પવિત્ર થયો અને પ્રેતયોનીમાંથી મુક્ત થઈ ગયો તથા દિવ્યરૂપ ધારણ કરીને સૌ સમક્ષ પ્રગટ થયો. તેનું મેઘ જેવું શ્યામ શરીર પિત્તાંબર અને તુલસી માળાઓથી સુશોભિત હતું તથા મસ્તક પર મનોહર મુગટ અને કાનોમાં સુંદર કુંડળ ઝગમગી રહ્યા હતા. તેણે તરત જ પોતાના ભાઈ ગોકર્ણને પ્રણામ કરીને કહ્યું, ભાઈ, તમે કૃપા કરીને મને પ્રેતયોનીની યાતનાઓમાંથી મુક્ત કર્યો છે. પ્રેત પીડાનો નાશ કરનારી આ શ્રીમદ ભાગવત કથા ધન્ય છે અને શ્રીકૃષ્ણચંદ્રના ધામની પ્રાપ્તિ કરાવનારું એનું સપ્તાહપરાયણ પદ ધન્ય છે. જ્યારે સપ્તાહ શ્રવણનો યોગ થાય છે ત્યારે બધા પાપ થતરી ઉઠે છે કે હવે ભાગવતની આ કથા તત્કાળ અમારો અંત કરી દેશે. જેમ અગ્નિ ભીના સુગમ નાના મોટા તમામ પ્રકારના લાકડાને બાળી નાખે છે, તે જ રીતે આ સપ્તાહ શ્રવણ મન વચન અને કર્મ વડે કરેલા નવા જૂના નાના મોટા બધી જાતના પાપોને ભસ્મ કરી દે છે. વિદ્વાનોએ દેવતાઓની સભાઓમાં કહ્યું છે કે જે લોકો આ ભારત વર્ષમાં શ્રીમદ ભાગવતની કથા સાંભળતા નથી તેમનો જન્મ વ્યર્થ જ છે. અરે, મોહપૂર્વક લાલન પાલન કરીને આ નિત્ય શરીરને હૃષ્ટપુષ્ટ અને બળવાન પણ બનાવ્યું તો પણ શ્રીમદ ભાગવતની કથા સંભળાવવામાં ના આવે તો તેનાથી શો લાભ? હાડકા શરીરના આધારસ્તંભ છે, નસો નાડી ઓરૂપી દોડાઓથી બંધાયેલું છે, ઉપરથી તેના પર માંસ અને રક્ત લેપીને ચામડીથી મઢી દીધેલું છે, તેના પ્રત્યેક અંગમાં દુર્ગંધ છે કારણ કે એ જ છે તો મળમૂત્રનું પાત્ર છે. વૃદ્ધત્વ અને શોકને કારણે તે પરિણામ એમ દુઃખમય જ છે. રોગોનું તો એક ગરજ છે, એ નિરંતર કોઈને કોઈ કામનાથી પીડિત રહે છે, ક્યારે એ તૃપ્ત થતું નથી અને એને ધારણ કરવું એ પણ એક ભારત છે. એના રોમે રોમમાં દોષ ભરેલો છે અને તેને નાશ કરવામાં એક ક્ષણ પણ લાગતી નથી. અંતમાં જો એને દાટવામાં આવે છે તો તેના કીડા બની જાય છે, કોઈ પશુ ખાય છે તો તે વિષ્ઠા બની જાય છે અને એને અગ્નિમ બાળવામાં આવે છે તો રાખની ઢગલી થઈ જાય છે. તેની આ ત્રણ જ ગતિઓ બતાવવામાં આવી છે. આવા અસ્થાયી શરીર થકી અવિનાશી ફળ આપનારું કામ મનુષ્ય કેમ નથી બનાવી લેતો? જે અન્ન સવારે રાંધવામાં આવે છે તે સાંજ સુધીમાં બગડી જાય છે તો પછી તેના રસથી પુષ્ટ બનેલા શરીરનું નિત્યપણું કેવું? આ લોકમાં સપ્તાહ શ્રવણ કરવાથી ભગવાનની તત્કાળ પ્રાપ્તિ થઈ શકે છે, તેથી તમામ પ્રકારના દોષોના નિવારણ માટે આ એકમાત્ર આ જ સાધન છે. જે લોકો ભાગવતની કથાથી વંચિત છે તેઓ તો પાણીમાં પરપોટાની જીવોમાં
મચ્છરોની જેમ માત્ર મરવા માટે જ જન્મે છે. ભલા જેના પ્રભાવથી જળ અને સુકાયેલા વાંસની ગાંઠો ફાટી શકે છે તે ભાગવત કથાનું શ્રવણ કરવાથી ચિત્તની ગાંઠો ખુલી જાય છે એમાં શી મોટી વાત છે. સપ્તાહ શ્રવણ કરવાથી મનુષ્યના હૃદયની ગાંઠ ખુલી જાય છે અને તેના સમસ્ત સંશયો છેદાઈ જાય છે અને સગળા કર્મો ક્ષીણ થઈ જાય છે. આ ભાગવત કથારૂપી તીર્થ સંસારનો કીચડ ધોવામાં ઘણું કુશળ છે. વિદ્વાનો કહે છે કે આ જ્યારે હૃદયમાં સ્થિત થાય છે ત્યારે મનુષ્યની મુક્તિ નિશ્ચિત જ થાય છે. જે સમયે ધુંધુકારી આ બધી વાતો કહી રહ્યો હતો તેના માટે વૈકુંઠવાસી પાર્ષદો સહિત એક વિમાન ઉતર્યું જેમાંથી બધી બાજુ વર્તુળાકાર પ્રકાશ ફેલાતો હતો. સૌ સમક્ષ ધુંધુકારીથી વિમાન પર ચડ્યો ત્યારે તે વિમાન પર આવેલા પાર્ષદોને જોઈને ગોકર્ણે તેમને આ વાત કહી. ગોકર્ણે કહ્યું, ભગવાન પ્રિય પાર્ષદો, અહીં અમારા અનેક શુદ્ધ હૃદય શ્રોતાઓ છે, તે બધા માટે તમે એકસાથે ઘણા બધા વિમાન કેમ નથી લાવ્યા? અમે જોઈએ છીએ કે અહીં બધાએ સમાનપણે કથા સાંભળી છે, તો પછી ફળનો આ પ્રકારનો ભેદ કેમ થયો એ બતાવો. ભગવાને સેવકોએ કહ્યું, હે માનદ, આ ફળભેદનું કારણ તેમના શ્રવણનો ભેદ જ છે. એ જ સાચું છે કે શ્રવણ તો બધાએ સમાનપણે જ કર્યું છે, પણ એના જેવું મનન નથી કર્યું, તેથી જ એકસાથે ભજન કરવા છતાંય તેના ફળમાં ભેદ રહ્યો. આ પ્રેતે 7 દિવસ સુધી નિરાહાર રહીને શ્રવણ કર્યું તથા સાંભળેલા વિષયનું સ્થિર ચિત્તે ખૂબ મનન પણ કરતો રહ્યો હતો. જે જ્ઞાન દૃઢ થતું નથી તે વ્યર્થ થઈ જાય છે. આ જ રીતે ધ્યાન અહીં આપવાથી, શ્રવણનું સંદેહ કરવાથી, મંત્રનું અને ચિત્તના અહીં તે ભટકતા રહેવાથી જપનું પણ કોઈ ફળ હોતું નથી. વૈષ્ણવહીન દેશ, અપાત્રને કરાવેલું શ્રાદ્ધ ભોજન, અશ્રોત્રિયને આપેલું દાન અને આચારહીન કુળ, આ બધાનો નાશ થઈ જાય છે. ગુરુના વચનોમાં વિશ્વાસ, દીનતાનો ભાવ, મનના દોષો પર વિજય, કથામાં ચિત્તની એકાગ્રતા વગેરે નિયમોનું પાલન કરવામાં આવે તો શ્રવણનું યથાર્થ ફળ મળે જ છે. જો આ શ્રોતાઓ આ રીતે ફરીથી શ્રીમદ ભાગવત કથા સાંભળશે તો સૌને વૈકુંઠની પ્રાપ્તિ અવશ્ય થશે. અને હે ગોકર્ણજી, તમને તો ભગવાન સ્વયં આવીને ગોલોકધામમાં લઈ જશે. આમ કહીને તે બધા પાર્ષદો હરિ કીર્તન કરતા કરતા વૈકુંઠ લોકમાં ગયા. ગોકર્ણજીએ શ્રાવણ માસમાં ફરીથી તે રીતે સપ્તાહક્રમથી કથા કહી અને તે શ્રોતાઓએ તે ફરીથી સાંભળી. હે નારદજી, તે કથાની સમાપ્તિ થતાં જે કંઈ બન્યું તે સાંભળો. ત્યાં ભક્તોથી ભરેલા વિમાન સાથે ભગવાન પ્રગટ થયા. બધી બાજુએથી ખૂબ જય જયકાર અને નમસ્કારના ધ્વનિ થવા લાગ્યા. ભગવાન સ્વયં આનંદિત થઈને પોતાના પાંચને શંખનો ધ્વનિ કરવા લાગ્યા અને તેમણે ગોકર્ણને આલિંગીને પોતાના જ જેવા બનાવી દીધા. તેમણે ક્ષણવારમાં જ અન્ય સર્વ શ્રોતાઓને પણ મેઘ સમાન શ્યામમય રેશમ પિતાંબરધારી તથા કિરીટ કુંડળ વગેરેથી વિભૂષિત કરી દીધા. તે ગામમાં કુતરાળની ચાંડલ સુધીના જેટલા પણ જીવ હતા તે બધાને ગોકર્ણજીની કૃપાથી વિમાનો પર ચડાવવામાં આવ્યા તથા જ્યાં યોગીઓ જાય છે તે ભગવાનના ધામમાં તેમને મોકલવામાં આવ્યા. આ રીતે ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ કથાશ્રવણથી પ્રસન્ન થઈને ગોકર્ણજીની સાથે લઈને પોતાના ગોપ બાલુના પ્રિય ગોલોકધામમાં ગયા. પહેલાંના સમયે જેમ અયોધ્યાવાસીઓ ભગવાન શ્રી રામની સાથે સાકેતધામમાં સીધાવ્યા હતા, તેવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ તે બધાને યોગીઓ માટે પણ દુર્લભ એવા ગોલોકધામમાં લઈ ગયા. જે લોકમાં સૂર્ય ચંદ્રની સિદ્ધોની પણ કદી ગતિ થઈ શકતી નથી તે લોકમાં તેઓ શ્રીમદ ભાગવતનું શ્રવણ કરવાથી ગયા. હે નારદજી, સપ્તાહયજ્ઞ વડે કથાનું શ્રવણ કરવાથી જે ઉજ્જવળ ફળ સંચિત થાય છે એ વિશે અમે તમને શું કહી શકીએ? અરે, જેમણે પોતાના કારણોથી ગોકર્ણજીએ કહેલી કથાના એક અક્ષરનું પણ પાન કર્યું તેઓ પછી માતાના ગર્ભમાં આવ્યા નહીં. લોકો વાયુ, જળ કે પાંદડા ખાઈને શરીર સૂકવી નાખીને ઘણા સમય સુધી ઘોર તપસ્યા કરીને અને યોગાભ્યાસ કરીને પણ જે ગતિને પામી શકતા નથી તે ગતિ તેઓ સપ્તાહ શ્રવણમાંથી સહેજ પ્રાપ્ત કરી લે છે. આ પરમ પવિત્ર ઇતિહાસનો પાઠ ચિત્રકૂટ પર વિરાજમાન મુનિશ્વર શાંડિલ્ય પણ બ્રહ્માનંદ મગ્ન થઈને કરતા રહે છે. આ કથા ઘણી જ પવિત્ર છે. એકવારના શ્રવણથી તે સમસ્ત પાપ રાશિને ભસ્મ કરી દે છે અને જો શ્રાદ્ધના સમયે એનો પાઠ કરવામાં આવે તો એનાથી પિતૃઓ અત્યંત તૃપ્ત થાય છે અને એનો નિત્ય પાઠ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે.